आज भौतिक विज्ञान में आप एक टॉपिक लीए टॉपिक है दोलनों और मंदित दोलन। पहला तो दोलन एटले शू, जयरे कोईपण पदार्थ ने अमुक स्थानांतर कर छोड़ी दे तो उद्गम बिंदु आसपास पुनरावर्तित समय की सापेक्ष पुनरावर्तित गति करे। तो आ प्रकार की जो गति होने अपने दोलन कहमें। अँ जे आ दोलनों जयरे बे प्रकार अवरोधक बल हो आंतरिक बाह्य बने अवरोधक बड़ना गैरहाजरी में दोलन करे तो आ प्रकार दोलन ने प्राकृतिक दोलन कहमें। परंतु कोईपण दोलन प्राकृतिक दोलन होत नहीं, कारण के आ बे प्रकार अवरोधक बल एना पर लगे जेना कारण कंप विस्तार है ये समय सापेक्ष घटत जाए। आप अँ एक उदाहरण लीए, धारो कि सरल साधु लोलक है, साधु लोलकन जो दोलन हो हवा अवरोधक बड़ना लीधे कंप विस्तार घटत जाए। आ प्रकार दोलन ने आ प्रकार दोलन ने अपने अवमंदित दोलन अथवा तो जे अवरोधक बड़ना हेठ जो दोलन थाय प्रकार दोलन ने अवमंदित दोलन कहमें। तो आ उदाहरण थे अपने समझी सकाय। धारो कि आ एक स्प्रिंग है, आ स्प्रिंग ने नीचे एक ब्लॉक ने लटकाम आ रिजिड सपोर्ट है, दृढ़ आधार है, आने थोड़ा स्थानांतर आपने छोड़ी देना कारण आ दोलन करे। धारो कि आ मध्यम हवा हो तो हवा एना पर अवरोधक बल लगे, बीजू है कि तंत्र अवरोधक बल लगे जेना कारण आ दोलन है जेनु कंप विस्तार समय की सापेक्ष घटत जाए। आ प्रकार दोलन ने अपने अवमंदित दोलन कहमें। हवे धारो कि अँ जगह अपने लिक्विड हो अथवा तो प्रवाही होने आजे वेग है ये वधारे न हो तो वक्त अवरोधक बल लगे जेने अपने एफ बी कहमें, जे वेगना संप्रमाण में विरुद्ध दिशा में आए एफ बी बराबर ओछा बी वी टी। अँ जे वेग है ये समय की सापेक्ष बदलाय है। बीजू अँ के जे पुनःस्थापक बल लगे जेने के लिए एफ बराबर ओछा के एक्स टी। न्यूटन बीजा नियम प्रमाण एफ बराबर एम ए टी। हवे आ कुल जे न्यूटन नियम प्रमाण है जेने अपने कुल बल कही है, आ पुनःस्थापक बल है। तो अहीं आपणे लखी शकाय एफ बराबर एम ए टी बराबर ओछा बी वी टी ओछा के एक्स टी। हवे आपणे जाणीए छीए अहीं के आपणे जाणीए छीए अहीं ए टी बराबर डी स्क्वेर एक्स टी ना छेदमां डी टी स्क्वेर अने बी टी बराबर डी एक्स टी ना छेद में डी टी। आ बने किंमतों अहीं मूकी देता एटले आपणने प्राप्त थशे एम डी स्क्वेर एक्स टी ना छेद में डी टी स्क्वेर वत्ता आने आ बाजू लेता एटले बी डी एक्स टी ना छेद में डी टी वत्ता के एक्स टी बराबर शून्य। केम के अहीं जे स्थानांतर छे अथवा तो जे दोलन करे छे तेनुं स्थान समय पर आधारित होय छे जेना लीधे आ एक्स टी छे। हवे एम थी भागी देता एटले एम थी भागता अपने प्राप्त थशे डी स्क्वेर एक्स टी ना छेद में डी टी स्क्वेर वत्ता डी ना छेद में एम डी एक्स टी ना छेद में डी टी वत्ता के ना छेद में एम एक्स टी बराबर शून्य। हमें बीजू पर जानी है कि जे दोलन करे छे तेनुं आवृत्ति ओमेगा बराबर वर्गमूल में के ना छेद में एम होय छे। એટલે આની કિંમત અહીંયા મૂકતા એટલે આપણે પ્રાપ્ત થશે ડી સ્ક્વેર એક્સ ટી ના છેદમાં ડી ટી સ્ક્વેર પ્લસ ડી ના છેદમાં એમ ડી એક્સ ટી ના છેદમાં ડી ટી વત્તા ઓમેગા સ્ક્વેર એક્સ ટી બરાબર શૂન્ય।
જે આ સમીકરણને અવમંદિત દોલનનું વિકલ સમીકરણ કહેવામાં આવે છે એટલે અવમંદિત દોલનનું વિકલ સમીકરણ છે હવે આ સમીકરણનું ઉકેલ આપણે મેળવી શકાય છે તો x t બરાબર a e રેઝ ટુ માઈનસ b t ના છેદમાં 2m cos ઓમેગા ડેશ t વત્તા જ્યાં એ અને પાઈ ને જે પ્રારંભિક સ્થિતિ મેળવી શકાય છે જ્યાં એ અને પાઈ ને પ્રારંભિક સ્થિતિ સ્થિતિથી મેળવી શકાય છે હવે અહીંયા અહીંયા જે ઓમેગા ડેશ છે ઓમેગા ડેશ બરાબર વર્ગમૂળમાં એ ના છેદમાં એમ માઇનસ બી ના છેદમાં ટુ એમ નો વર્ગ બીજું અહીંયા છે કે જ્યારે સ્થાનાંતર અને સમયનો ગ્રાફ દોરતા સ્થાનાંતર અને સમયનો જ્યારે ગ્રાફ દોરતા તો તમે જોઈ શકો છો કે અહીંયા આ એક્સ ટી છે અને અહીંયા ટી ગ્રાફ દોરતા એટલે તમે જોઈ શકો છો કે અહીંયા જે કોમ્પી વિસ્તાર છે આ રીતે પછી આ ધારો કે એ હોય પછી બીજું છે આ બી હોય પછી ત્રીજું છે પછી આ ચોથું છે તો આ એ બી સી અને ડી નો જે ગ્રાફ છે જે દર્શાવે છે કે તેનું કોમ્પી વિસ્તાર છે એ સમયની સાપેક્ષ ઘટે છે અને આ જે ગ્રાફ છે એ એના આ જે ગ્રાફ છે એ આ જે ગ્રાફ છે એ તેના જે સ્થાનાંતરનું સૂત્ર છે એક્સ ટી બરાબર એ ટી રેસ ટુ માઇનસ બી ટી ના છેદમાં ટુ એમ કોસ મેગા ડેશ ટી પ્લસ ફાઈ આ જે દર્શાવે છે આ ગ્રાફ અને આ કોમ્પ વિસ્તાર છે જે એ ઈ રેસ ટુ માઇનસ બી ટી ના છેદમાં ટુ એમ તો આ રીતે અવમંદિત દોલનને સમજી શકાય છે તો આ રીતે આપણે આ જે અવમંદિત દોલનનું જે ટોપિક છે એ સમજી શકાય છે આપણે જાણીએ છીએ કે અવમંદિત દોલન એટલે શું જ્યારે કોઈ પણ તંત્ર દોલન કરે છે અવરોધક બળના અસર હેઠળ બે પ્રકારના અવરોધક બળ હોય છે આંતરિક અને બાહ્ય અબ તો તે દોલનનું કંપ વિસ્તાર સમયની સાપેક્ષ ઘટે છે અને આ પ્રકારના દોલનને આપણે અવમંદિત દોલન કહેવામાં આવે છે અને બીજું છે કે અવમંદિત દોલન માટે જે અવરોધક બળ લાગે છે વેગ વધારે ના હોય તો અવરોધક બળ તેના વેગના સમપ્રમાણમાં હોય છે વિરુદ્ધ દિશામાં હોય છે એટલે આપણે જાણીએ છીએ કુલ બળ એફ બરાબર એફ બી વત્તા પુનઃસ્થાપક બળ અહીંયા એફ જે છે એમ એ ટી બરાબર ઓછા બી વી ટી કે એક્સ ટી અહીંયા જે સ્થાન છે એ સમયની સાપેક્ષ બદલાય છે એના માટે પછી એ એ ટી અને વી ટીની કિંમત મૂકતા અને એમથી ભાગતા અને છેલ્લે આપણને જે સમીકરણ મળે છે એ ડી સ્ક્વેર એક્સ ટીના છેદમાં ડી ટી સ્ક્વેર વત્તા બીના છેદમાં એમ ડી એક્સ ટી અપોન ડી ટી વત્તા ઓમેગા સ્ક્વેર એક્સ ટી બરાબર શૂન્ય આને આપણે અવમંદિત દોલનનું વિકલ સમીકરણ કહેવામાં આવે છે જેનો આનો જે ઉકેલ છે એ એક્સ ટી બરાબર એ ઈ રેસ ટુ માઇનસ બી ટીના છેદમાં ટુ એમ કોસ ઓમેગા ડેશ ટી વત્તા પાઈ પછી ઓમેગા ડેશ બરાબર વર્ગમૂળમાં કે ના છેદમાં એમ ઓછા બી ના છેદમાં ટુ એમનો હોલ સ્ક્વેર અને પછી એક્સ ટી અને ટીનો આલેખ દોરતા એ દર્શાવે છે કે સમયની સાપેક્ષ કંપ વિસ્તાર ઘટે છે અને એ પ્રકારના દોલનને અવમંદિત દોલનનું આલેખ કહેવામાં આવે છે તો આ રીતે આપણે આ ટોપિકને સમજી શકાય છે થેન્ક યુ વેરી મચ